નમસ્કાર મિત્રો, ઓજસ ગુજરાત GPSC યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. GPSC એક્ઝામ પ્રિપેરેશનના પાર્ટ 3માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે જે ડીવાયએસઓ RFO STની PSIની પરીક્ષામાં પૂછાય છે. એમાં અહીં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે અને ટોપિક બી છે જેના વિશે પરીક્ષામાં પૂછાતું જ હોય છે અને વિડીયોમાં આપણે એના વિશે જોઈશું. મિત્રો, તમે આ ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો જેથી તમને GPSC પ્રિપેરેશન માટે અને સરકારી ભરતીઓની જે જાહેરાત પડે છે એના વિશે માહિતી મળતી રહે. 1 નંબર, બંગાળના પ્રથમ ગવર્નર કોણ હતા? તો રોબર્ટ ક્લાઇવ હતા. પછી બંગાળના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? તો વોરન હેસ્ટિંગ હતા. પછી ભારતના પ્રથમ ગવર્નર જનરલ લોર્ડ વિલિયમ બેન્ટિંગ હતા. ભારતના પ્રથમ વાઇસરોય કોણ હતા? તો લોર્ડ કેનિંગ હતા. પછી સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ અને ભારતના અંતિમ ગવર્નર જનરલ અને વાઇસરોય કોણ હતા? તો લોર્ડ માઉન્ટબેટન હતા. પછી વિશ્વની સૌથી પ્રાચીન યુનિવર્સિટી તક્ષશિલા વિદ્યાપીઠ. પછી ભારતની પ્રથમ યુનિવર્સિટી નાલંદા હતી. પછી ભારતનું પ્રથમ જહાજ INS કાવેરી હતું. ભારતનું પ્રથમ પરમાણુ જહાજ INS ચક્ર. ભારતની પ્રથમ મૂંગી ફિલ્મ રાજા હરિશ્ચંદ્ર 1912ના અંદર હતી. પછી ભારતની પ્રથમ બોલતી ફિલ્મ આલમ આરા. આ બધા જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. પછી ભારતનું પ્રથમ સમાચાર પત્રક બંગાળ ગેજેટ 1780માં જેમ્સ હિકીએ સ્થાપિત કરવામાં આવ્યું હતું. ભારતના પ્રથમ ગુજરાતી દૈનિક સમાચાર પત્રક એ મુંબઈ સમાચાર હતું અને 1822ના અંદર સ્થાપિત કરવામાં આવ્યું હતું. ભારતનો પ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટ હતો અને રશિયન યાન દ્વારા ભારતના યાન દ્વારા પ્રથમ કૃત્રિમ ઉપગ્રહ રોહિણી 1981માં પ્રસ્થાપિત કરવામાં આવ્યો હતો. સૌથી વધુ ગીત ગાનાર લતા મંગેશકર. સૌથી વધુ ગીતો લખનાર સમીર અંજાન. પછી લોકનાયક ઉપનામ તો જયપ્રકાશ નારાયણ હતું. પછી જય નાયક ઉપનામ કર્પૂરી ઠાકુર. અદ્વૈતવાદની સ્થાપના શંકરાચાર્ય કરી હતી. પછી દ્વૈતવાદની સ્થાપના નિંબાર્કાચાર્ય કરી હતી. પછી આપણો નેક્સ્ટ ટોપિક છે ભારતમાં સૌથી મોટું, સૌથી લાંબુ, સૌથી ઊંચું અને સૌથી નાનું શું છે તેના વિશે જોઈશું આપણે હવે. સૌથી લાંબામાં લાંબી નદી ભારતની નદી છે ગંગા, બધાને ખબર જ છે. ભારતમાં સૌથી લાંબી નદી કરદાતા નદી તો યમુના. મિત્રો, ગવર્મેન્ટને સંબંધિત માહિતી, સરકારી ભરતી અને ઓલ્ડ પેપર સોલ્યુશન મેળવવા માંગતા હોય તો અમારી યુટ્યુબ જરૂરથી સબસ્ક્રાઈબ કરશો અને ચેનલ બી જોઈન કરશો. તે તમને ગવર્મેન્ટની તૈયારી કરતા હોય તો તમને બધું સ્ટડી મટીરિયલ મળી જશે. અને સબસ્ક્રાઈબ યુટ્યુબ ચેનલ, મારી સબસ્ક્રાઈબનું યુટ્યુબ ચેનલ કરશો. ઓલ્ડ પેપર સોલ્યુશન PSI, DYSO,
બધાના વોલપેપર્સ પ્રીવિયસ યરના પેપર્સ અહીંયા આ યુટ્યુબ ચેનલ તમને મળી જશે. તમે પ્લેલિસ્ટના અંદર તમને મળી જશે. પછી દક્ષિણની અંદર લાંબી નદી ગોદાવરી. સૌથી ઊંચો પર્વત ટોચ તો ગોલ્ડિયન ઓસ્ટિન. સૌથી મોટું તળાવ ફ્રેશ પાણી. સૌથી વધુ ડેમ તો મોટો ડેમ ભાખરા ડેમ પંજાબમાં આવેલો છે. પછી સૌથી જામા મસ્જિદ એ દિલ્હીમાં આવેલી છે. સૌથી લાંબો રોડ ગ્રાન્ડ ટ્રંક રોડ. સૌથી લાંબો દરિયા કિનારો ગુજરાતનો છે 1600 કિલોમીટર છે. સૌથી લાંબી રેલવે પ્લેટફોર્મ ખડગપુર જે 1072.5 કિલોમીટર બંગાળમાં છે. બરાબર. પછી સૌથી લાંબી ટનલ જવાહરલાલ ટનલ જમ્મુ કાશ્મીરમાં આવેલી છે. સૌથી લાંબી રાષ્ટ્રીય ધોરીમાર્ગ તો વારાણસીમાં છે. સૌથી લાંબી નદી બ્રિજ મહાત્મા ગાંધી સેતુ પટનામાં આવેલો છે. હીરાકોડ ડેમ ઓરિસ્સામાં આવેલો સૌથી લાંબો ડેમ છે. સૌથી મોટું મ્યુઝિયમ નેશનલ મ્યુઝિયમ કોલકાતામાં છે. સૌથી મોટા ડોમ ગોળ ગુંબજ બીજાપુર કર્ણાટકમાં છે. સૌથી મોટું જિયોલોજિકલ ગાર્ડન્સ અલીપુર કોલકાતામાં છે. સૌથી મોટી માનવ સર્જિત તળાવ ગોવિંદ વલ્લભ જુનાગઢ સાગર છે. સૌથી નાનું રાજ્ય ગોવા કહેવામાં આવે છે. અને સૌથી નાનું રાજ્ય વસ્તીના આધારે સિક્કિમ છે. સૌથી વધુ વોટરફોલ ગેર સપાતોદ કર્ણાટકમાં આવેલો છે. ગીચ વસ્તી ધરાવતું રાજ્ય પશ્ચિમ બંગાળ છે. સૌથી મોટી ગુફા મંદિર કૈલાસ મંદિર એ ક્યાં આવેલું છે? ઇલોરામાં મહારાષ્ટ્રમાં આવેલું છે. સૌથી વધુ ગેટવે બુલંદા દરવાજા છે ફતેહપુર સિકરીમાં આગ્રામાં છે. સૌથી મોટું રાજ્ય વિસ્તાર તો રાજસ્થાનની છે. બરાબર. સૌથી મોટું રાજ્ય ઉત્તર પ્રદેશ વસ્તીના આધારે. સૌથી મોટી કોરિડોર રામેશ્વર મંદિર કોરિડોર તમિલનાડુમાં આવેલું છે. સૌથી મોટી નદી ટાપુ માજુલા બમ્બુ નદી આસામમાં આવેલું છે. સૌથી મોટી કૃત્રિમ સૌર મંડળ બિરલા પ્લેનેટોરિયમ કોલકાતામાં આવેલું છે. પછી બુદ્ધ ઉપદેશની ભાષા કઈ હતી? તો પાલી હતી. મહાભારતનું પ્રાચીન નામ શું હતું? તો જય સંહિતા હતું મહાભારતનું પ્રાચીન નામ. વિજયનગરની રાજધાની કઈ હતી? તો હમ્પી. મુગલની રાજકીય ભાષા કઈ હતી? તો ફારસી હતી. શિવાજી મંત્રીમંડળ કયા નામે ઓળખાતું હતું? અષ્ટપ્રધાન. સૌથી મોટું રાજ્ય મધ્યપ્રદેશ. મોટું જંગલ રાજ્ય મધ્યપ્રદેશ છે. સૌથી મોટું બંદર મુંબઈ. પછી સર્વોચ્ચ પુરસ્કાર ભારત રત્ન. સર્વોચ્ચ વીરતા પુરસ્કાર પરમવીર ચક્ર. મોટું ગુરુદાસ દ્વારા તો ગોલ્ડન ટેમ્પલ અમૃતસરમાં આવેલું છે. દક્ષિણ ભારતમાં સૌથી લાંબી દરિયા કિનારો આંધ્રપ્રદેશમાં છે. સૌથી મોટું ચર્ચ ગોવામાં છે સેન્ટ કેથેડ્રલ ગોવા. સૌથી લાંબી બીચ તો મરીના બીચ ચેન્નઈમાં છે. મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો તમે જરૂરથી લાઈક કરશો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો જેથી તમને નવી અપડેટ્સ મળતી રહે. થેન્ક યુ.